अस्सलामु अलैकुम विद्यार्थी मित्र, केम छो बधा? मजा माने? जनाब बाबूभाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल, आजे तारीख 20/11/2020, वार शुक्रवार। आजे आपणे धोरण सातमां गणित विषयमां द्वितीय सत्रनी शुरुआत करीशुं, बराबर। एमां प्रकरण नंबर 8 राशिओनी तुलना एनी समजूती मेळवीशुं अने स्वाध्याय 8.1 जोईशुं। चालो तो सौथी पहेला आपणे राशिओनी तुलनानी समजूती मेळवी लईए। तमारे आ व्यवस्थित रीते समजीने तमारी नोटबुकमां लखवानुं रहेशे। सौथी पहला छे गुणोत्तर, बराबर। राशिओ एटले के जे ते राशि आपेली होय एनी तुलना, एटले के एक अंशमां हशे ने एक छेदमां हशे, तो एने आपणे गुणोत्तर कहीशुं। गुणोत्तर एटले के एक संख्या बीजी संख्या करता केटला गणी के केटलामां भागनी छे ते दर्शावती सरखामणीने गुणोत्तर कहेवाय। समज पड़ी ने? एक संख्या बीजी संख्या करता केटला गणी के केटलामां भागनी छे, बराबर, ते दर्शावती सरखामणीने आपणे गुणोत्तर कहीशुं। गुणोत्तर वडे जुदी जुदी बाबतनी सरखामणी करी शकाय, बराबर। कोई पण बाबत होय तो एनी सरखामणी, कोई पण राशि होय एनी सरखामणी आपणे गुणोत्तर वडे करी शकीए छीए। गुणोत्तर माटे बन्ने मापना एकमो सरखा होवा जोईए, बराबर। एटले के अंशमां किलोमीटर होय तो छेदमां पण किलोमीटर ज होवू जोईए, मीटर नहीं चालशे। अंशमां सेमी होय तो छेदमां पण, अंशमां 5 सेमी होय तो छेदमां 10 किलोमीटर नहीं होवू जोईए, छेदमां पण 10 सेमी होवू जोईए। एटले के गुणोत्तर माटे बन्ने मापना एकमो सरखा होवा जोईए। आगळ छे गुणोत्तर माटे बन्ने माथी एक पण माप शून्य न होवू जोईए, बराबर। एटले के बन्ने माथी एक पण माप एटले के अंश अने छेदनुं माप शून्य होवू जोईए नहीं। गुणोत्तरने अंश पछी छेद स्वरूपे के अंश जेम छेद स्वरूपे दर्शावाय छे, एटले के अंश छेद भाग्या छेद स्वरूपे के अंश जेम छेद स्वरूपे दर्शावाय छे। आवी रीते आपणे गुणोत्तरने दर्शावीशुं। समझ पड़ी ने? चालो आ तमारे तमारी नोटबुकमां व्यवस्थित रीते समजीने लखवानुं रहेशे। हवे आपणे आगळ जोईशुं। आगळ शुं कीधुं छे? स्वाध्याય 8.1। चालो तो आपणे नीचेनानो गुणोत्तर शोधो। આપણે ગુણોત્તર કેવી રીતે શોધીશું એ અહીં આપણે જોવાના છે। ચાલો સૌથી પહેલાં છે રૂપિયા 5નો 50 પૈસા સાથે, જે સૌથી પહેલાં સંખ્યા હોય એને અંશમાં લખવાનું અને એના પછીની સંખ્યાને છેદમાં લખવાનું। પણ અહીં ધ્યાન આપો, એક રાશિ રૂપિયામાં છે અને એક રાશિ પૈસામાં છે, તો તમે રૂપિયાને પણ પૈસામાં ફેરવી શકો છો અને પૈસાને પણ રૂપિયામાં ફેરવી શકો છો। હવે તમને ખબર હોવી જોઈએ કે 1 રૂપિયો બરાબર કેટલા પૈસા, ચાલો વિચારો તો 1 રૂપિયો બરાબર કેટલા પૈસા આવશે? તો 1 રૂપિયો બરાબર 100 પૈસા આવશે। એટલે 5 રૂપિયા બરાબર કેટલા પૈસા આવશે? તો 5 રૂપિયા બરાબર 5×100 બરાબર કેટલા પૈસા આવશે? 500 પૈસા આવશે। સમજ પડી ને? ચાલો હવે આપણે લખીશું ગુણોત્તર બરાબર 500 પૈસા છેદમાં 50 પૈસા। કેમ? મેં તમને કીધું કે જે પહેલાં હોય એને અંશમાં લખવાનું અને જે પછી હોય એને છેદમાં લખવાનું, એટલે 500 પૈસા છેદમાં 50 પૈસા। સમજ પડે છે ને? પૈસા પૈસા અંશ અને છેદમાંથી ઉડી જાય, શૂન્ય શૂન્ય ઉડી જાય, એટલે શું વધે? 10। અંશમાં 5×5 એટલે ઉપર 10 વધે અને છેદમાં કંઈ નહીં એટલે 1। તો આને 10ના છેદમાં 1 છે, 10ના છેદમાં
एक छे। आने आपणे बीजी कई रीते लखी शकीए छीए? तो बीजी रीते आपणे 10:1 स्वरूपे लखी शकीए छीए। समझ पड़ी ने? आम कोई पण राशि आपेली होय तो तमारे आवी रीते व्यवस्थित रीते पहला तो जे ते राशि छे तेने सरखी करवाना, एना एकमो सरखा करवाना अने पछी एनो गुणोत्तर शोधवानुं रहेशे। चालो बीजो दाखलो जोईए जेथी तमने वधारे सारी रीते समझ पड़े। 15 किलोग्राम नो 210 ग्राम साथे तो सौथी पहला आपणे जे छे किलोग्राम एने ग्राम में फेरवीशुं। तो आपणने खबर छे कि 1 किलोग्राम एटले केटला ग्राम? 1 किलोग्राम एटले 1000 ग्राम। तेथी आपणे लखी शकीए कि 15 किलोग्राम बराबर 15 गुणिया 1000 बराबर 15000 ग्राम। समझ पड़ी ने? चालो हवे आपणने आ पण ग्राम में मळी गयुं अने बीजुं पण ग्राम में छे। तो हवे आपणे लखी शकीए कि गुणोत्तर बराबर 15000 ग्रामना छेदमां 210 ग्राम। केम? कारण के आ पहला छे एटले अंशमां आवशे अने पछीनी जे राशि छे जे संख्या छे एना पछी आवशे। 00 उड़ी जशे। चलो 1500 भाग्या 21 तो भागाकार थशे बराबर, एटले ऊपर वधशे 500 अने नीचे आवशे 7। केवी रीते? तो 7 × 3 = 21 ने 3 × 5 = 15 એટલે ઉપર વધશે 500 અને છેદમાં આવશે 7। ચલો હવે ભાગાકાર થશે નહીં થશે, આપણે પોઈન્ટમાં જવાબ નથી લાવવાનો બરાબર, આપણે એને 500:7 આ જે છે બે ડોટ એને જેમ વંચાય એટલે 500:7 તરીકે લખી શકીએ ગુણોત્તરને। સમજ પડી ને? ચાલો આ દાખલા પણ તમારે તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે સમજીને ગણવાના રહેશે। હવે આપણે આગળનો દાખલો જોઈએ। આગળનો દાખલો જે છે 9 મીટરનો 27 સેમી સાથે આ દાખલો તમારે જાતે તમારી નોટબુકમાં ગણવાનો રહેશે। મને આશા છે કે તમને સારી રીતે આવડી જશે બરાબર ને। સૌથી પહેલાં તમે જે મીટર છે ને એને સેમીમાં ફેરવી નાખજો। ચાલો હવે આપણે આગળ જોઈશું। આગળ છે પ્રશ્ન નંબર 2। એક કોમ્પ્યુટર લેબમાં 6 વિદ્યાર્થીઓ દીઠ 3 કોમ્પ્યુટર છે। 6 વિદ્યાર્થીઓ દીઠ કેટલા કોમ્પ્યુટર છે? 3। તો 24 વિદ્યાર્થીઓ માટે કેટલા કોમ્પ્યુટર જોઈશે? ચાલો 6 વિદ્યાર્થીઓ દીઠ 3 કોમ્પ્યુટર તો 24 વિદ્યાર્થીઓ માટે કેટલા કોમ્પ્યુટર જોઈશે? તો હવે આપણે સૌથી પહેલાં લખીશું કે 6 વિદ્યાર્થીઓ માટે જરૂરી કોમ્પ્યુટર કેટલા છે? 3 બરાબર ને। 6 વિદ્યાર્થીઓ દીઠ એટલે કે 6 વિદ્યાર્થીઓ માટે જરૂરી કોમ્પ્યુટર છે 3। તેથી આપણે લખીશું કે માટે એક વિદ્યાર્થી માટે જરૂરી કોમ્પ્યુટર બરાબર કેટલા આવશે? તો 3 ના છેદમાં અહીંયા 3 × 3 = 6 એટલે 3 ના છેદમાં 6 એટલે કેટલા આવશે? 3 ના છેદમાં 6 એટલે કે 3 × 3 = 6 એટલે 1 ના છેદમાં 2 1/3 આવશે। ચાલો હવે આપણને તો 24 વિદ્યાર્થીઓ માટે કીધું છે તેથી આપણે લખીશું 24 વિદ્યાર્થીઓ માટે જરૂરી કોમ્પ્યુટર બરાબર 1 વિદ્યાર્થીઓ માટે 1/3 આવશે તો 24 માટે કેટલા હશે? તો 24 × 1/3 આવશે બરાબર 12 × 2 = 24 એટલે 24 વિદ્યાર્થીઓ માટે 12 કોમ્પ્યુટર જોઈએ। સમજ પડી ને? સૌથી પહેલાં આપણે શું કર્યું, ફરીથી 6 વિદ્યાર્થીઓની જે 3 કોમ્પ્યુટર છે એ તો 1 વિદ્યાર્થી દીઠ કેટલા હશે એ શોધી કાઢ્યું ને પછી જેટલા પૂછેલા છે એટલા વિદ્યાર્થીઓ માટે જરૂરી કોમ્પ્યુટર શોધી લીધું। સમજ પડી ને? અહીં આપણું સ્વાધ્યાય 8.1 પૂર્ણ થાય છે। મને આશા છે કે આજે શીખવેલ બધા જ દાખલામાં તમને સારી રીતે સમજ પડી ગઈ હશે। હવે આપણે થોડી ઘણી સમજૂતી મેળવી લઈએ।
અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરવા માટે અપૂર્ણાંકને 100 વડે ગુણવામાં આવે છે, બરાબર ને? અપૂર્ણાંક સંખ્યા એટલે તમને ખબર છે ને, અપૂર્ણાંક એટલે કે અંશ અને છેદવાળી સંખ્યાને ટકામાં રૂપાંતર કરવા માટે 100 વડે ગુણવામાં આવે છે. અને ટકાનું અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે ટકાને 1/100 વડે ગુણવામાં આવે છે. સમજ પડી ને? અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરવું હોય તો 100 વડે ગુણવામાં આવે, ને ટકાનું અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું હોય તો 100 વડે ભાગવાનું. બરાબર, દાખલા જોઈશું એટલે તમને સારી રીતે સમજ પડશે. એટલે કે 100% એટલે આખી વસ્તુ એમ સમજાય, ને 50% એટલે હવે તમને ખબર પડશે ને, 50% એટલે અડધી વસ્તુ એમ સમજાય. બરાબર, 100% એટલે આખી વસ્તુ ને 50% એટલે અડધી વસ્તુ. બરાબર, આપણે અપૂર્ણાંકને ટકામાં ફેરવવાનું અને ટકાને અપૂર્ણાંકમાં ફેરવવાની સમજૂતી મેળવી લીધી. એના દાખલા આપણે આગલા તાસમાં જોઈશું. થેન્ક યુ.